હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ઠંડક પહોંચાડે તેવું ચીકુનું મિલ્કશેક, જેને બનાવવું એકદમ આસાન છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ચીકુનું મિલ્કશેક બનાવવા માટે મેં અહીં 5 ચીકુ ધોઈને લીધેલા છે. આપણે આ 5 ચીકુમાંથી ટોટલ 4 ગ્લાસ મિલ્કશેક બનશે. તો સૌથી પહેલાં તો આ રીતે છરીની મદદથી આપણે બધી જ છાલ છે એ દૂર કરી લેશું. ચીકુને સૌથી પહેલાં તો વચ્ચેથી કટ કરીને તેના આપણે ટુકડા કરીશું અને તેમાં જે કંઈ સીડ્સ હશે તો તેને આપણે દૂર કરીશું. તો સેમ પ્રોસેસથી બીજા બધા ચીકુના પણ આ રીતે ટુકડા કરી લઈએ. હવે બધા જ ચીકુના ટુકડાને એક તપેલીમાં ટ્રાન્સફર કરીએ, કેમ કે આપણે ચીકુનું જ્યુસ છે એ બ્લેન્ડરથી ક્રશ કરીને બનાવવાના છીએ. જો તમે મિક્સર જારમાં બનાવવાના હોય તો તે જારમાં લઈ લેવાનું. તો સૌથી પહેલાં તો આમાં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ આપણે એડ કરીશું. તમે જેટલો ગળ્યો મિલ્કશેક પીવાનું પસંદ કરતા હોય તો તે અનુસાર તમે વધઘટ કરી શકો છો. અને તેની સાથે સાથે 2 મોટા કપ જેટલું આપણે આમાં દૂધ એડ કરીશું. હવે બ્લેન્ડરની મદદથી આપણે બધું સારી રીતે ક્રશ કરી લઈએ. બધું જ ક્રશ થતાં ફક્ત 5 જ મિનિટનો સમય લાગશે. તો તમે જોઈ રહ્યા છો કે ચીકુનું શેક છે એકદમ ઘટ્ટ થવા લાગ્યો છે. 5 મિનિટ બાદ તમે જોઈ રહ્યા છો કે ચીકુનો મિલ્કશેક છે એકદમ ઘટ્ટ અને તેનો કલર પણ સરસ આવી ગયો છે. તો તે બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને ગ્લાસમાં સર્વ કરી લઈએ. તો તમે ક્યારે બનાવો છો આવો એકદમ ટેસ્ટી અને હેલ્ધી તેમજ ઉનાળાની ગરમીમાં ઠંડક પહોંચાડે તેવો ચીકુનો મિલ્કશેક એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.